હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં। આજે આપણે બનાવીશું સવાર માટે બહુ જ ટેસ્ટી નાસ્તો વઘારેલા ચણા। આ ચણા ખાવાથી તમને ભૂખ પણ નહીં લાગે, શરીરમાં થાક પણ નહીં લાગે અને પ્રોટીન પણ મળી રહેશે। તો ચાલો તેને બનાવીએ। અહીંયા મેં એક વાટકો ચણા લીધા છે, થોડા મીઠા લીમડાના પાન, 2 ચમચી તેલ, 1 ચમચી લાલ મરચું, 1 ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર, 1 ચમચી આમચૂર પાવડર, 1 ચમચી રાઈ, અડધી ચમચી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે। સૌથી પહેલાં આપણે એક કડાઈમાં તેલ નાખીશું। તેલ ગરમ થઈ જાય પછી તેમાં આપણે રાઈ નાખીશું અને રાઈને ફૂટવા દઈશું। ચણા મેં આખી રાત પલાળીને પછી બાફી લીધા છે, બાફેલા ચણા લીધા છે। હવે તેમાં આપણે હિંગ નાખીશું। હવે તેમાં મીઠા લીમડાના પાન નાખીશું। અહીંયા આપણો વઘાર થઈ ગયો છે, ગેસને આપણે ધીમો જ રાખવાનો છે। હવે તેમાં બાફેલા ચણા ઉમેરવાના છે। ચણાનું પાણી બધું જ નિતારી લેવાનું છે અને પછી તે નાખવાના છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને ધીમા ગેસે 2 મિનિટ ચડવા દેવાનું છે। પછી તેમાં આપણે મીઠું નાખીશું અને બધું જ સારી રીતે મિક્સ કરી લેશું। મીઠું મેં બાફતી વખતે પણ નાખ્યું હતું, તો મેં આમાં મીઠું સ્વાદ પ્રમાણે નાખ્યું છે। હવે તેમાં અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું અને 1 મોટી ચમચી જેટલું લાલ મરચું નાખીશું। મરચું તમે ઓછું કે વધુ કરી શકો છો। હવે તેમાં 1 ચમચી આમચૂર પાવડર નાખીશું અને બધો જ મસાલો સારી રીતે મિક્સ કરી લેશું। 1 મિનિટ સુધી ધીમા ગેસે જ આપણે મસાલાને ચડવા દઈશું। અહીંયા 1 મિનિટ પછી મસાલો ચડી ગયો છે, ગેસને બંધ કરી દઈશું। તો તૈયાર છે આપણા ટેસ્ટી અને ચટપટા એવા વઘારેલા ચણા। આ ચણાને એક વાટકામાં કાઢી લઈશું। આ ચણાનો નાસ્તો તમે સવારમાં ખાશો તો તમને ભૂખ નહીં લાગે અને આનાથી શરીરમાં તાકાત પણ સારી એવી રહેશે। આ ચણા બહુ જ ટેસ્ટી અને લાજવાબ બને છે। જો તમારે આમચૂર પાવડર ના નાખવો હોય તો જ્યારે ચણા બની જાય ત્યારે ગેસ બંધ કરીને તેમાં લીંબુનો રસ પણ નાખી શકો છો। તમે પણ તમારા ઘરે આ રીતે તેને જરૂર બનાવજો। જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકનને પ્રેસ કરી દો। મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો।